ફ્રેન્ડ્સ, ઘરની મનપસંદ રસોઈમાં આપનું સ્વાગત છે। આજે આપણે મકાઈની ભેલ બનાવીશું। તેના માટે સામગ્રી જોઈ લઈએ। મકાઈ 3 નંગ બાફેલી છે, ઝીણી સેવ, સંચર પાવડર, મીઠું, ધાણા, કોબીજ, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટામેટાં, ચીઝ, મેયોનીઝ ચીઝ અને ટોમેટો કેચઅપ છે। સૌપ્રથમ આપણે તેમાં મકાઈના દાણાની અંદર ટામેટાં ઝીણા સમારેલા તે એડ કરી દઈશું। ઝીણી ડુંગળી એડ કરીશું। કોબીજ છે તે એડ કરીશું। જો કોબીજ ના ભાવે તો આને તમે સ્કીપ કરી શકો છો। લીલા ધાણા છે તે એડ કરું છું। મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું। સંચર પાવડર એડ કરીશું। ઝીણી સેવ છે તે એડ કરીશું। તમને ઝીણી સેવનો વિડીયો જોવો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મેં મૂકેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો। ઉપરથી ચીઝ એડ કરીશું। ચીઝ આપણે સ્વાદ અનુસાર વધારે ઓછી કરી શકાય છે। તેમાં આપણે મેયોનીઝ ચીઝ નાખીશું। ટોમેટો કેચઅપ પણ એડ કરીશું। દેખાય છે ને કેટલી ફાઇન। ફરી પાછા ઉપરથી સેવ એડ કરી દઈએ। એમાં હું અડધું લીંબુ નીચવું છું। સ્વાદ પ્રમાણે વધારે ઓછું લીંબુ નીચવી શકાય છે। તૈયાર છે આપણી મકાઈની ભેલ। સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે। તમે એકવાર ચાખીને મને શેર જરૂર કરજો। તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો।